નમસ્તે. તો આપણો ધોરણ 8માં વિજ્ઞાનનો સૂક્ષ્મજીવોનો પાઠ અધૂરો રહેલો છે. એનો આજે ભાગ 2 આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. આશા રાખું છું આપને ગમશે. અને એમાં સૂક્ષ્મજીવો, આપણા જે મિત્રો અને શત્રુ, સૂક્ષ્મજીવોનો પરિચય થઈ ગયો છે. તો સૂક્ષ્મજીવોમાં આજે આપણે એ આપણને મદદરૂપ કઈ રીતે થાય છે એની આપણે વાત કરીએ છીએ. તો સૂક્ષ્મજીવોમાં મેં તમને કીધું હતું કે મેદાના લોટમાં એનું અથામણ લાવવા માટે વપરાય છે. બ્રેડ, પેસ્ટ્રીઝ અને કેક બનાવવામાં ઉપયોગી છે. તો સૂક્ષ્મજીવોનો વ્યાપારી ઉપયોગ કઈ રીતે થાય છે? તો આલ્કોહોલ, દારૂ બનાવવામાં પણ ઉપયોગી છે. એ કઈ રીતે છે એ જોઈએ છે. પણ એ સિવાય કેટલાક એવા સૂક્ષ્મજીવો છે એના યીસ્ટનો ઉપયોગથી આલ્કોહોલ એટલે દારૂ પણ બને છે. એક પ્રવૃત્તિ આપી છે એ જોઈએ છે. તો 500 મિલીગ્રામનું એક ml સમાય એટલું બીકર લઈને એમાં થોડું પાણી, થોડી ખાંડ, 2-3 ચમચી ખાંડ અને એમાં યીસ્ટનો ભૂકો પાવડર આટલું નાખીને જો રહેવા દો તો એક પ્રકારની સુગંધ આવશે. તો એ આલ્કોહોલની સુગંધ છે અને એ યીસ્ટ એ કામ કરે છે. જે બેક્ટેરિયા આપણે શું કહેવાય સૂક્ષ્મજીવોના કારણે બને છે. અને જે સુગંધ આવે છે આલ્કોહોલની છે એ યીસ્ટ એટલે કે શર્કરા, આપણી જે ખાંડ છે એને આલ્કોહોલમાં રૂપાંતર કરે છે અને એને શું કહેવાય છે? આથવણ. જે આથો આવે એવું કહીએ છીએ એ. અહીંયા એક ચિત્ર આપ્યું છે, તમે જોઈ શકો છો એ ચિત્રને. તો એ ચિત્ર લુઈ પાશ્ચરનું છે. તો આ જે આથો આવવાની જે ક્રિયા છે 1857માં એમણે આ શોધ કરી હતી. પછી નંબર 2 કે અહીંયા જે તમને લુઈ પાશ્ચરનો ફોટો આપ્યો છે 1857માં એમણે આ શોધ કરી હતી. એ સાથે એમણે બીજી રસીની પણ શોધ કરી છે. આગળ રસીની પણ વાત આવે છે, રસી પણ આપણે જોઈશું. ત્યાંથી એક હાઇલાઇટર લઈ લઈએ છે તો તમને બતાવીને જોઈ શકાય. 1857 કલર રેડ છે. થોડીક એની થિકનેસ મોટી કરીએ તો જાડું હોય તો થોડુંક ઝડપથી થાય. તો અહીંયા 1857 બરાબર છે. લુઈ પાશ્ચરનું. સૂક્ષ્મજીવોનો ઔષધિ ઉપયોગ કઈ રીતે થાય? આપણે પહેલા જે સૂક્ષ્મજીવો છે એ મિત્ર કઈ રીતે છે એ જોઈએ છે. તો દાખલા તરીકે બીમાર પડીએ તો ડૉક્ટર આપણને ઇન્જેક્શન આપે છે. પેનિસિલિયમ એવા ઇન્જેક્શનોના નામ છે. એમાં નહીં પડીએ, શું ઉપયોગ છે જોઈએ છે. તો બીમાર પડીએ એટલે તરત આપણને ડૉક્ટર એન્ટીબાયોટિક્સ આપે છે. એની ગોળી આપે લખો તો કેપ્સ્યુલ આપે છે. એન્ટીબાયોટિક્સ શબ્દ યાદ રાખવાનો છે. તો એન્ટીબાયોટિક્સ જે આપે છે એ શું છે? તો એક પ્રકારના મૃત સૂક્ષ્મજીવોનું એ બનેલું છે એન્ટીબાયોટિક્સ, જે આપણા શરીરમાં એન્ટીબોડી તરીકે કામ કરે છે. અને એ ઔષધના કારણે આપણા શરીરમાં જે સૂક્ષ્મજીવો પેદા થયા છે, જે આપણને બીમાર કરે છે, એને અટકાવે છે. એની વૃદ્ધિ પણ અટકાવે છે. તો એન્ટીબાયોટિક્સનું કામ આપણા શરીરમાં આ છે. એ એન્ટીબાયોટિક્સ બને શેમાંથી છે? તો એ બેક્ટેરિયાને કેટલાક ફૂગમાંથી બનાવવામાં આવે છે. બરાબર છે. આવી રીતે જે બને છે એ એન્ટીબાયોટિક્સ છે. અહીંયા કેટલાક એન્ટીબાયોટિક્સના નામ આપેલા છે, જોઈએ છે. તો સ્ટ્રેપ્ટોમાઇસિન છે, બીજું ટેટ્રાસાયક્લિન છે. આ શબ્દ બહુ તમને ઝડપથી યાદ રહી જાય છે. ટેટ્રાસાયક્લિન મેં પણ સાંભળેલું છે, તમે પણ સાંભળ્યું હશે. અને એરિથ્રોમાઇસિન. આ બધા જ એન્ટીબાયોટિક્સ છે. બરાબર. હવે આ બને છે શેનાથી? ફૂગ અને બેક્ટેરિયાથી. એનું કામ શું છે કે આપણા શરીરમાં એન્ટીબોડી ઉત્પન્ન કરવાનું અને આપણા રોગની સારવાર કરવાનું. તો આ પણ એક પ્રકારના સૂક્ષ્મ જીવો છે કે જે આપણના શરીરને ઉપયોગી છે. બરાબર છે. બિલકુલ ખબર પડી ગઈ હશે. બીજું અહીંયા બીજું એક ચિત્ર આપેલું છે, એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. ચિત્ર જો 1929માં એમણે શું કર્યું છે? તો મોલ્ડ, યીસ્ટ અને મોલ્ડ, એ યીસ્ટની વાત થઈ ગઈ છે, મોલ્ડની આવશે એટલે તમને કરીશું. તો એ મોલ્ડ શું કરે છે? તો બેક્ટેરિયાની વૃદ્ધિને અટકાવે છે. એમણે એક પ્રયોગ કર્યો તો એમાં એમણે જોયું હતું કે મોલ્ડ છે એ બેક્ટેરિયાની વૃદ્ધિને અટકાવે છે અને નાશ કરે છે. બરાબર. તો એ મોલ્ડમાંથી એમણે પેનિસિલિન નામની દવા બનાવી હતી. તો એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નું નામ પેનિસિલિનની દવા માટે ઓળખાય છે. બરાબર છે. તો તમારે એ આ બે વૈજ્ઞાનિક યાદ રાખવાના છે, એલેક્ઝાન્ડર ફ્લેમિંગ ફોર પેનિસિલિન અને આથવણની શોધ માટે લુઈ પાશ્ચર. બરાબર છે. અહીંયા આટલી વાત થઈ ગઈ છે. નેક્સ્ટ બીજી વાત ઉપર જઈશું. તો પ્રાણીઓમાં સૂક્ષ્મજીવોનું પણ સંક્રમણ થતું હોય છે. દાખલા તરીકે હમણાં પણ જે રોગ ચાલી રહ્યા છે કોરોના, તો એ
એવું કહી શકે છે બધા કે ભાઈ એ બેટમાંથી એટલે કે ચામાચીડિયામાંથી આવેલો રોગ છે. તો એવી રીતે એક મરઘામાં તમને ખબર છે સ્વાઇન ફ્લૂ એ એમાંથી આવેલો રોગ છે. તો પ્રાણીઓમાં અને આવા મરઘામાં જે રોગ ફેલાતો અટકાવવા માટે એના માટે પણ એન્ટીબાયોટિક્સ વપરાય છે. અને એમાં પણ પશુઓનું સૂક્ષ્મજીવોનું સંક્રમણ રોકવાનો પ્રયોગ થાય છે. અને એનો ઉપયોગ વનસ્પતિમાં પણ રોગ થતો હોય તો કરી શકાય છે. તો આવી રીતે સૂક્ષ્મજીવો એન્ટીબોડી તરીકે કામ કરી આપણા શરીરમાં કામ કરે છે અને એવી રીતે એનો ઉપયોગ થાય છે. બરાબર. બીજું એક વસ્તુ યાદ રાખવાની છે કે એન્ટીબાયોટિક્સ જે દવાઓ છે, જે આગળ મેં તમને ટેટ્રાસાયક્લિન એવા બધા નામ આપ્યા છે, તો એનો ઉપયોગ આપણા શરીરમાં જો એની જરૂરિયાત હોય તો જ આપણે કરવો જોઈએ. સમજો કે તમે એને ડૉક્ટરની સલાહ વગર અથવા તો તમારી મરજીથી જો કરતા હોય તો એમાં એવું બની શકે કે જ્યારે તમારે એ એન્ટીબોડીની જરૂર હોય અથવા તો એ એન્ટીબાયોટિક્સની જરૂર હોય ત્યારે તમારા શરીરમાં કામ ના કરે, કારણ કે તમે બિનજરૂરી એનો ઉપયોગ કર્યો હોય. તો આવી જગ્યાએ માત્ર ને માત્ર ડૉક્ટરની સલાહ મુજબ જ આ લેવી જોઈએ. એના સિવાય ઉપયોગ કરી શકાય નહીં. દાખલા તરીકે શરદી અને તાવ, એમાં એન્ટીબાયોટિક્સ લઈ શકાય નહીં, કેમ કે એ વાયરસથી થતા રોગો છે, તો એનો એ નાશ કરી શકતા નથી. માટે શરદી અને તાવમાં એન્ટીબાયોટિક્સ એટલી પ્રભાવશાળી નથી, તો એવા ઉપયોગ કરવા જોઈએ નહીં. એન્ટીબાયોટિક્સ એકમાત્ર યાદ રાખવાનું કે ડૉક્ટરની સલાહ સિવાય આપણે લઈ શકવાનું નથી, લેવાનું નથી. રસી, વેક્સિન મેં તમને આગળ વાત કરી છે એવી જ રીતે રસી સૂક્ષ્મ જીવોનાથી જ બનાવવામાં આવે છે, પણ એ મૃત કોષોમાંથી બને છે. બરાબર. તો આપણા શરીરમાં જે રોગ થાય છે, બરાબર, તો કામ શું કરે છે જુઓ. દાખલા તરીકે શરીરમાં આપણા સૂક્ષ્મ જીવો આપણા શરીરમાં પ્રવેશે અને આપણને બીમાર પાડે છે, તો શું રસી કામ શું કરે છે? રસી શું કામ કરે છે કે આપણા શરીરમાં એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. સામે જે સૂક્ષ્મજીવો છે એની સામે લડત કરવા માટે આપણે બહારથી જે સૂક્ષ્મજીવો આપણા શરીરની અંદર આપીએ છીએ અને એ જે રોગની સામે લડત કરે છે, એ એન્ટીબોડીના જે સૂક્ષ્મજીવો છે એ આપણી રસી છે. આવા નિષ્ક્રિય અને મૃત જે સૂક્ષ્મજીવો છે એને આપણા શરીરમાં દાખલ કરવામાં આવે છે. શેનાથી? રસીથી. અને એ શું કરે છે? આવા બેક્ટેરિયાને નષ્ટ કરી નાખે, સામે લડત આપે છે અને આપણા શરીરને રોગથી બચાવે છે. આ જે કાર્ય છે એ રસીનું કાર્ય છે. એટલે બહારથી આપણે અંદર શરીરને મદદ મોકલીએ છીએ કે જેથી એ લડી શકે. કોલેરા, પછી ટ્યુબરોકોસિસ એટલે ટીબી, શીતળા અને કમળો, આ બધા રોગ રસી દ્વારા અટકાવી શકાય છે. શીતળાની રસીના શોધક અહીંયા આપેલા છે, એડવર્ડ જેનર. ત્રીજા એક વૈજ્ઞાનિક તમારે યાદ રાખવાના છે. બરાબર છે. બે વૈજ્ઞાનિકની વાત થઈ ગઈ. એડવર્ડ જેનર 1798માં એમણે આ રસીની શોધ કરીને અત્યારે શીતળા નામનો રોગ આ આપણા પૃથ્વી પરથી નાબૂદ થઈ ગયો છે. બરાબર છે. કમળો, હેપેટાઇટિસ બી ની જે રસી મૂકવામાં આવે છે, ઝેરી કમળાની, એ હેપેટાઇટિસ બી ની રસી છે. બરાબર છે. એ અંદર આપેલું નથી, તમારી જાણકારી માટે છે. બરાબર. તો નાનપણમાં આપણે આવી શીતળા, ટીબી અને એવી હેપેટાઇટિસ બી આવી કેટલીક રસીઓ આપણે મુકાવીએ છીએ. તમે તમારા ઘરે અથવા તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈ અને આવી માહિતી લઈ શકો છો કે ભાઈ કઈ કઈ રસી મૂકવામાં આવે છે નાના બાળકોને. નંબર 2, બહુ ઝડપથી તમને ખબર પડે એવું એક નામ છે પોલિયો. પોલિયોના કાર્યક્રમ વારંવાર આપણા દેશમાં અભિયાનના રૂપે કરવામાં આવે છે. હમણાંથી અભિયાન થોડું ઓછું પડ્યું છે, કારણ કે આપણા દેશમાંથી પોલિયો 100% નાબૂદ થઈ ગયો છે, કારણ કે આપણે પોલિયોના અભિયાન એટલા બધા કર્યા છે. અને એમાં રસીકરણના સ્વરૂપે ઇન્જેક્શન નહોતું મૂકવામાં આવતું, પણ શું કરવામાં આવતું હતું? માત્ર પોલિયોના ટીપા પીવડાવવામાં આવતા. તે પોલિયોના ટીપા પણ એક રસી જ છે. બરાબર. પોલિયો દૂર કરવા માટેની એક રસી છે. શીતળા માટે પણ એવું હતું કે શીતળાનું પણ એક આખું અભિયાન ચલાવવામાં આવ્યું. એના લીધે શીતળાનો રોગ દૂર થઈ ગયો. અત્યારે વિશ્વમાં મોટાભાગના જગ્યાએથી શીતળા દૂર થઈ ગયો છે. રડ્યો ખડ્યો ભાગ્ય એકાદ કેસ કદાચ મારા પણ ધ્યાનમાં નથી. બરાબર છે. તો આવી રીતે સૂક્ષ્મજીવોમાંથી રસીનું ઉત્પાદન કરવામાં આવે છે અને આવી રીતે સૂક્ષ્મજીવો આપણા મિત્ર છે. બરાબર. મિત્રની ભૂમિકા મનુષ્ય સુધી થઈ ગઈ છે. ભૂમિની ફળદ્રુપતા વધારવા માટે કઈ રીતે કામ કરે છે? જમીનને કઈ રીતે ઉપયોગી છે એ જોઈએ. દાખલા તરીકે વાતાવરણમાં નાઇટ્રોજન રહેલો છે. નાઇટ્રોજન જમીનને ખૂબ જ ઉપયોગી છે. આપણે કોઈ પણ પ્રકારની ખેતી કરી હોય ને એમાં જો ઉપયોગી કંઈક જોવું હોય આપણે, તો એ નાઇટ્રોજન છે. તો કેટલાક બેક્ટેરિયા, અહીંયા નામ આપેલું છે નીલ, હરિત, લીલ, નીચે ચિત્ર પણ છે, તમને બતાવું છું. અહીંયા જો આ નીલ, હરિત, લીલ છે નાઇટ્રોજન સ્થાપક. આ એક પ્રકારની લીલ છે. આ બંને ચિત્રો તમે
જોઈ શકો છો। તો એનું કામ શું છે? નાઇટ્રોજનનું સ્થાપન એ જમીનમાં કરે છે। નાઇટ્રોજન જેવો જમીનમાં જશે એટલે ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય। આ સૂક્ષ્મજીવોને સામાન્ય રીતે નાઇટ્રોજનના સ્થાપક કહેવાય છે। બરાબર છે। બીજું નંબર 2 પર્યાવરણનું શુદ્ધિકરણ। આ તો નાઇટ્રોજન આપવાની વાત થઈ છે। તો બીજું કામ શું કરે છે? ઘણો બધો કચરો આપણે ફેંકી દઈએ છીએ। બરાબર છે। એમાં ઘણા બધા મરેલા પ્રાણી જીવ પણ હોઈ શકે। ઘરનો જે ફળ ફૂલ શાકભાજીનો કચરો પણ હોઈ શકે। આપણે ઘરમાંથી જે કચરો નાખીએ છીએ એ પણ હોઈ શકે। લીલો અને સૂકો દરેક પ્રકારનો કચરો આપણે શું કરીએ છીએ? એને ફેંકી દઈએ છીએ। બરાબર છે। તો નાના નાના સૂક્ષ્મજીવો શું કરે છે? એને ખાતરમાં રૂપાંતર કરી દે અથવા તો એને વિઘટન કરી નાખે। દાખલા તરીકે કોઈ મરેલા પ્રાણીઓ 2 દિવસ 3 દિવસ 4 દિવસ 5 દિવસ ત્યાં પડી રહે, પછી ત્યાં તમે અઠવાડિયા 10 દિવસ પછી જુઓ તો ત્યાં કશું જ નથી હોતું, માત્ર હાડકાં હોય છે। તો એ શું થયું? વિઘટન થઈ ગયું। બરાબર। એ વિઘટનનું કાર્ય કોણ કરે છે? તો એ વિઘટનનું કાર્ય ઝીણા ઝીણા સૂક્ષ્મજીવો કરે છે। ઘણો બધો સડેલો કચરો, એમાં પણ ઝીણા ઝીણા જીવ જે જોવા મળે છે સૂક્ષ્મજીવો, એ સૂક્ષ્મજીવો આ બધા જે કચરો છે એનું વિઘટન કરી નાખે છે। અને એ જે વિઘટન થાય એને શું કહેવાય? કુદરતી ખાતર કહેવાય છે। બરાબર છે। આપણે ખેતરમાં આવી રીતે કુદરતી ખાતર બનાવીએ છીએ। જે પણ શું કહેવાય ખેતરનો કચરો ભેગો કરીએ અને એમાં એક જગ્યાએ ઉકરડો કરી મૂક્યો હોય તો વર્ષમાં એ ખાતર થઈ જાય છે। તો ખાતર બનાવવા ઉપયોગી છે। પર્યાવરણનું શુદ્ધિકરણ પણ થાય છે। બરાબર। સૂક્ષ્મજીવોનું કાર્ય છે તો આપણને ઉપયોગી છે। એક પ્રવૃત્તિ આપેલી છે। પ્રવૃત્તિમાં એવું છે કે એમાં વનસ્પતિનો કચરો અને બીમાં પોલિથીન ને કાચની ખાલી બોટલો તૂટેલા રમકડા મૂકો, બંનેમાંથી વિઘટન કોનું થશે? તો જે વનસ્પતિનો કચરો છે એનું થવાનું છે। બીના કુંડામાં જે પોલિથીનની કોથળીઓ છે, કાચની બોટલો છે, એ બધાનું વિઘટન થવાનું નથી, એનું કોઈ ખાતર બનવાનું નથી। તો સૂક્ષ્મજીવો આવું જે વનસ્પતિનો કચરો છે એને શું બનાવે છે? કુદરતી ખાતર બનાવી દે છે। અને એ કુદરતી ખાતર શું કરે છે? પોષક દ્રવ્યો દ્વારા પુનઃ ઉપયોગ કરવામાં આવે છે। બરાબર છે। આવી રીતે અવારનવાર જમીન પર સડતી વનસ્પતિ, મૃત પ્રાણીઓના સ્વરૂપે મૃત કાર્બનિક દ્રવ્યોનો મોટો જથ્થો તમે જોયો હશે કે જેમ ક્યાં ને ત્યાં આ કચરો પડેલો હશે, સૂક્ષ્મજીવો દ્વારા એનું જૈવિક કાર્બનિક કચરો બની જાય છે અને એને શું બને છે? પછી એમાંથી કુદરતી ખાતર બને છે। પછી શું થાય છે કે જે દુર્ગંધ મારતું હોય એ પણ બંધ થઈ જાય છે। બરાબર। શરૂઆતમાં એ દુર્ગંધ મારતું હોય પણ સૂક્ષ્મજીવોના કારણે દુર્ગંધ મારતું પણ બંધ થઈ જાય છે। આવી રીતે એના ઉપયોગો છે। બરાબર છે। અહીંયા ઉપયોગો જેટલા પણ હતા એ પૂરા થઈ ગયા છે। હવે આપણે હાનિકારક સૂક્ષ્મજીવો વિશે જોવાનું છે, પણ એ આપણે નેક્સ્ટ એપિસોડમાં જોઈશું। બરાબર છે। તો આજની વાતમાં જે 3 વૈજ્ઞાનિકો નામ આપ્યા છે એ યાદ રાખીશું। નંબર 2 સૂક્ષ્મજીવો મિત્ર કઈ રીતે છે? કે જે કુદરતી જમીનને પણ ઉપયોગી છે, આપણે રસી માટે પણ ઉપયોગી છે, એટલે આપણને પણ મદદ કરે છે, સાથે સાથે વાતાવરણને પણ શુદ્ધ રાખે છે। આવી રીતે આટલી બાબતોમાં એ આપણને ઉપયોગી છે। આજના આપણા 15 મિનિટના લેસનમાં આપણું આટલું છે। શત્રુ કઈ રીતે છે એ આપણે એના પછીના એપિસોડમાં જોઈશું। તો આજના માટે બધાને ગુડ ઇવનિંગ ટુ ઓલ। થેન્ક યુ વેરી મચ।